કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું તીખું અને ચટાકેદાર વડોદરાનું ખૂબ જ ફેમસ એવું સેવ ઉસળની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। તો અહીં સૌપ્રથમ સેવ ઉસળ બનાવવા માટે 1 કપ સફેદ વટાણા છે, એને આપણે ગરમ પાણીમાં પલાળવાના છે। તમે સફેદ વટાણાની જગ્યાએ સૂકા લીલા વટાણા પણ લઈ શકો। તો અહીં મેં ગેસ પર ગરમ પાણી કરવા પહેલેથી જ રાખી દીધું હતું। હવે આપણે એક વખત પાણીમાં ઉભરો આવશે એટલે ગેસ બંધ કરી અને આ વટાણાને 4 થી 5 કલાક માટે પલાળી લેશું। તો 4 થી 5 કલાક પછી ચેક કરીએ તો વટાણા છે સારી રીતે પલળી ગયા છે। હવે આપણે આને પ્રેશર કુકરમાં કૂક કરી લેવાના છે। તો કૂક કરતાં પહેલાં જે આપણે પાણીમાં વટાણા પલાળ્યા હતા એ પાણી છે પહેલાં કાઢી લેશું અને ત્યારબાદ આપણે એમાં બીજું નવું પાણી ઉમેરવાનું છે। તો લગભગ 1 કપ સામે આપણે 2 કપ પાણી ઉમેરીશું। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવાનું છે। ત્યારબાદ હવે આપણે આને ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 4 વિસલ કરવાની છે। જ્યાં સુધી વટાણા કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે સેવ ઉસળ માટે લસણની તરી બનાવીએ। તો એની માટે મિક્સર જારમાં મેં 15 થી 16 લસણની કળીઓ લીધી છે। ત્યારબાદ એની સામે 2 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી મરચું છે એડ કરવાનું। ત્યારબાદ હવે એને કંઈ જ પણ નાખ્યા વગર એક વખત એને ગ્રાઇન્ડ કરી લેશું। તો તમે જોઈ શકો છો એમ કે સારી રીતે પીસાઈને તૈયાર થઈ ગયું છે। તમે વધારે મરચું નાખવા માંગતા હોય તોય ચાલે। હવે એક વાસણમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ છે ગરમ કરવા રાખવાનું છે। ગેસની ફ્લેમ લો રાખી અને તમે જો હિંગ નાખું છું તો તરત ઉપર નથી આવતી, એટલે કે એકદમ હુંફાળું તેલ છે। તો હવે આપણે જે ચટણી આપણે ગ્રાઇન્ડ કરી છે એ આમાં એડ કરી અને તેલ સાથે મિક્સ કરી લેશું। આવી રીતે હુંફાળા તેલમાં લસણની ચટણી જ્યારે તમે મિક્સ કરશો તો લસણ છે એ બળી પણ નહીં જાય, કારણ કે આપણે અહીં લાલ મરચું પણ વાપર્યું છે। તો ગરમ એકદમ તેલમાં બંને વસ્તુ નાખો તો એ બળી જશે। હવે મિક્સર જારમાં મેં 1/4 કપ જેટલું પાણી નાખી દીધું છે અને એને પણ આમાં એડ કરી દેશું, કારણ કે મિક્સર જારમાં પણ ઘણી બધી ચટણી છે રહી જતી હોય છે અને ગેસની ફ્લેમ લો જ રાખવી। તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે। હવે નાખીએ 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। બીજા કોઈ મસાલા ન કરો તો ચાલે। અને તમે જુઓ તેલ છૂટું પડી ગયું છે તો ગેસ બંધ કરી દેશું અને સૌથી છેલ્લે આપણે અહીં અડધા લીંબુનો રસ ઉમેરી દેશું, જેનાથી આ લસણની તરી છે એકદમ ચટપટી લાગે। તો એકદમ ચટાકેદાર અને તીખી તમતમતી આ લસણની તરી સેવ ઉસળનો સ્વાદ છે ખૂબ જ વધારી દેતી હોય છે। હવે આપણે આને સાઈડમાં રાખી દઈએ અને વટાણા જે આપણે કૂક કર્યા હતા એ જોઈ લઈએ। તો કુકર ઠંડુ થઈ જાય એટલે વટાણા આપણે જોઈએ તો એકદમ આખા જ છે અને પરફેક્ટલી બફાઈ ગયા છે। તો બસ એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને તેલ છે એ ગરમ થયું છે કે નહીં એની માટે હિંગ થોડી નાખી દઈએ। તો હિંગ તરત ઉપર આવે છે। હવે નાખીએ 1 ટેબલસ્પૂન જેટલી તીખી મરચી અને આદુની પેસ્ટ। અહીં મેં 3 તીખી મરચી વાપરી છે। હાફ ટીસ્પૂન જેટલી હળદર અને 1 મીડિયમ સાઇઝની ડુંગળી છે એને ઝીણી સમારી લીધી છે। હવે ડુંગળી છે એકદમ સારી રીતે પાકી જાય એની માટે 2 થી 3 મિનિટ માટે સોતે કરી લેશું અને આ અત્યારે સોતે કરીએ એમાં જ આપણે 1 ટીસ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો નાખવાનો છે। તમારી પાસે સેવ ઉસળનો મસાલો ન હોય તો પાઉંભાજી મસાલો પણ વાપરી શકો। અને હવે ડુંગળીને સારી રીતે પકાવી લેશું જેનાથી કાચી સ્મેલ જતી રહે। તો ડુંગળી છે પાકી ગઈ છે। હવે આપણે ઉમેરીશું એમાં 1 ટમેટાની પ્યોરી। મેં અહીં એકદમ મોટું ટમેટું લીધું હતું એટલે 1 ટમેટું ચાલે, નાના હોય તો 2 ટમેટાની પ્યુરી એડ કરવાની અને હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આ ટમેટાની પ્યુરીને પકાવી લેવાની છે, એટલે એની કાચી સ્મેલ જતી રહે। તો 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે, ટમેટા કૂક થઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે। તો હવે આપણે ઉમેરી દઈશું એમાં બાફેલા વટાણા અને એને સારી રીતે મિક્સ કરી લેશું। તો થોડા ઘણા વટાણા છે કુકરમાં હજી પણ છે, તો હું અહીં 1 ગ્લાસ જેટલું એટલે કે 1 કપ જેટલું પાણી એમાં નાખી અને એ પાણી છે આપણે વટાણામાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું। હવે કરીએ મસાલામાં ખાસ કંઈ જાજુ નથી। હાફ ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું, તમે મીઠું સ્વાદ પ્રમાણે વધતા ઓછું કરી શકો અને 1 ટીસ્પૂન જેટલો સેવ ઉસળનો મસાલો, એ ન હોય તો પાઉંભાજી મસાલો પણ નાખી શકાય અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો બસ હવે આ વટાણાની ગ્રેવીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 7 થી 8 મિનિટ માટે પકાવી લેશું, જેનાથી પાણી અને મસાલા બધા જ વટાણા સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને થોડા ઉપર બબલ્સ આવવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને 1 લીંબુનો રસ છે કાઢી લીધો છે મેં, એ આમાં એડ કરીને મિક્સ કરી લેશું। તો આપણી આ સેવ ઉસળ માટે જે વટાણાની ગ્રેવી છે તૈયાર થઈ ગઈ છે। છેલ્લે કોથમીર નાખી અને એને ગાર્નિશ કરી લઈએ અને જ્યારે સેવ ઉસળ સર્વ કરો ત્યારે એક પ્લેટમાં સૌથી નીચે વટાણાની ગ્રેવી, એના ઉપર આ લસણની તીખી તરી,
ત્યારબાદ જાડી સેવ અને કોથમીર ડુંગળીથી એને ગાર્નિશ કરીને સર્વ કરવાનું. અને સેવ ઉસળ સાથે પાઉં છે સર્વ થતું હોય છે. તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.